નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે 29 ડિસેમ્બર, જોઈએ આજના સમાચાર. ગ્રામ પંચાયતની ચૂંટણીના મન દુખમાં રાપર તાલુકામાં 3 સ્થળોએ મારામારીનો બનાવ. રાપર તાલુકાના ગ્રામ પંચાયતની ચૂંટણીનું મન દુખ રાખી હુમલો કરાયાના વધુ 3 બનાવ પોલીસ ચોપડે નોંધાયા છે. રાપર તાલુકાના ધાણીથરમાં 6 દિવસ પૂર્વે 2 જૂથ વચ્ચે થયેલા સશસ્ત્ર ધીંગાણાના બનાવમાં 3 જણાને હળવાથી ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચી હતી. આ મામલે બંને પક્ષે મહાવ્યથા હથિયાર ધારા સહિતની કલમો તળે સામસામે 19 જણ સામે ફરિયાદ નોંધાવાઈ છે. આ ઉપરાંત તાલુકાના વરણુ ગામમાં પણ મત ન આપ્યાનું મન દુઃખ રાખી લોખંડના પાઇપ વડે હુમલો કર્યો હોવાનો બનાવ નોંધાયો હતો. રાપર તાલુકાના ગાણીથરમાં જૂથ અથડામણનો બનાવ ગત તારીખ 22ના મતગણતરી બાદ રાત્રિના 12 વાગ્યાના અરસામાં બન્યો હતો. તાલુકાના વરણુ ગામમાં હુમલાનો બનાવ ગત તારીખ 25ના સાંજે 9 વાગ્યાના અરસામાં બન્યો હતો. આરોપીઓ કુટુંબના સભ્યોએ મારા ભાઈને મત કેમ નથી આપ્યા તેવું કહી આરોપીઓએ હુમલો કર્યો હતો. ફરિયાદીને પગમાં અને હાથમાં અસ્થિભંગ સહિતની ઈજા પહોંચી હતી. પોલીસે તપાસ હાથ ધરી છે. દર્શક મિત્રો, ન્યૂઝ ઓફ કચ્છના સમાચાર હવે ઘેર બેઠા ઉષા કેબલના સથવારે ચેનલ નંબર 17 ઉપર રાત્રે 9:30 થી 10 દરમિયાન જોઈ શકશો.